સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય. શુભ મંગલકારી દિવસ, વૈશાખ સુદ દસમ, પ્રાગટ્ય પર્વ. પ્રાર્થના કરવાનો, આશીર્વાદ માગવાનો દિવસ. આજના દિવસે આ સોદની ધરતીને પાવન કરી. આપણા માટે ધરતી પર આવ્યા એ પુરુષને આવવાનું કે જવાનું હોતું નથી. દ્રષ્ટિ માત્ર કરીને દેખાય છે. એ આપણા પરની કરુણા છે. આજે એમના જીવનમાં ડૂબવાનો અવસર છે. સ્વામીજી બાપા સાથે હતા કે પુરાશ્રમના ઘેરે હતા કે અત્યારે આપણી સાથે રહ્યા. બાળપણના 10 વર્ષ માતા પિતાના કોડ પૂરા કર્યા. પછીના 10 વર્ષ મિત્રો સાથે રહી આનંદ કરાયો, જીવન જીવવાની રીત શીખવાડી. પછીના 10 વર્ષ ગુરુહરિ યોગીજી મહારાજ સાથે રહી ગુરુ ભક્તિ કેમ કરવી, સંબંધ કેમ બાંધવો, એનું પોતાના જીવન દ્વારા દર્શન કરાયું. બાકીના 55 વર્ષ આપણા માટે આપ્યા. બાપા સાથે રહ્યા સ્વામીજી એવી જાગૃતતાથી રહેતા હતા. એક સેકન્ડ પડતા પણ યોગી મહાદેવ હોશિયાર ન થાય એવી જાગૃતતા નિરંતર રાખતા હતા. એકને એક સૂચન યોગી મહાદેવ ફરી કરવું ન પડે એવી જાગૃતતાથી જીવ્યા છે. એ બધું દર્શન આપણા માટેની સાધના છે. આપણા માટેનો અક્ષરધામનો માર્ગ છે. બાપાની આંખ ફરે અને અનુવૃત્તિ સમજી જાય. આ કરવાનું છે, આ નથી કરવાનું, આંખના ઈશારે સમજી જાય. એક વખત બાપા સાથે હતા અને બાપાને કોઈ જગ્યાએ પધરામણી જવું. કોઈ ભગતે પ્રાર્થના કરી મારે ઘેર. બાપાને કે પધારશો. બધા હરિભક્તો કે કાર્યકર્તાઓ જે વડીલ હતા એને થયું કે આ ગરીબ હરિભગત છે,
ઘર દૂર છે, ત્યાં બાપાને લઈ જઈશું તો સમય બગડશે. એટલે ભગતે પ્રાર્થના કરી. એટલે જે વડીલો હરિભક્તો હતા એ લોકોએ કહ્યું એમનું ઘર બહુ દૂર છે, કે આપણે બધી બહુ પધરામણી કરવાની છે, ત્યાં જઈશું તો સમય ખૂબ બગડશે. પણ યોગી મહારાજનું જીવન કેવા ભક્ત વત્સલ હતું. એનું ઘર કેટલે દૂર છે, એની પરિસ્થિતિ શું છે, બાપાની નજરમાં નહોતું. બાપાની નજરમાં તો કેવળ શાસ્ત્રી મહારાજ સાથેનો સંબંધ હતો. એની સેવા ભક્તિ હતી બાપાની નજરમાં. બાપાની ઈચ્છા એમના ઘેર જવાની હતી. બાપા બાથરૂમનું બાનું કાઢી અને રૂમમાં પધાર્યા. સ્વામીજીનો હાથ ઝાલી રૂમમાં ગયા. સ્વામીજીને પૂછ્યું કે તમે ભગતનું ઘર જોયું છે? ભગતનું ઘર જોયું છે? લૌકિક દ્રષ્ટિએ સ્વામીજીએ જોયું નતું, પણ બાપાની મરજી જાણી. બાપા કે જોઈ આવું, કે બાપા કે જલ્દી જાઓ, કે ઘર ક્યાં છે? તમે આપણે એમને ઘેર જવું છે. સ્વામીજી પેલા ભગતને લઈ એમને ઘેર 1 કિલોમીટર દૂર હતું. કેટલું? સ્પેશિયલ ઘર જોઈને આવ્યા. પછી બાપાએ પૂછ્યું જોઈ આવ્યા? હા બાપા, આપણે જવું છું એમને ઘેર. હા બાપા. પહેલી પધરામણી એમને ઘેર કરી બાપાએ. ઘેર જઈને બેઠા. પેલો ભગત તો ગાંડો ગાંડો થઈ ગયો. બાપા કે ઠાકોરજીના બગીચાની સેવા સરસ કરે છે, કે એને ફૂલવાળી જે તૈયાર કરી છે એના ફૂલ રોજ ઠાકોરજીને ચડે છે. કેટલી સરસ સેવા ભક્તિ કરે છે. બાપાએ એમના ગુણોનું દર્શન કરાવ્યું, ખૂબ આનંદ કરાવ્યો. જાણે નિરાત અનુભવતા હોય એ રીતે બાપા ચરણાવીને લાંબા કરીને બેસી ગયા. બીજી કોઈ પધરામણી ના હોય એ રીતે એકદમ ફ્રીલી બાપા બેસી ગયા. એટલે ભગતને કે પગ દબાવો, કે એટલે ભગતને જોઈતું હતું મળી ગયું. રાજ્ય રાજ્ય થઈ ગયા, ગાંડા ગાંડા થઈ ગયા. બાપાને પગ દબાવવાનું ચાલુ. બાકીના જે મારા જેવા સાથે હતા એ ઊંચા નીચા થાય કે હજી પધરામણી કેટલી બધી બાકી છે. બાપા તો શાંતિથી બેસી ગયા. સ્વામીજી બાપાનો ને પેલા ભગતનો સંબંધ છે એ જોયા કરતા હતા. શું જોતા હતા? બાપાનો પેલા ભગતનો જે સંબંધ છે એનું દર્શન કરતા હતા. બાકી બધા જે હતા એ ભગતની પરિસ્થિતિ જોતા હતા. શું જોતા હતા? ભગતની પરિસ્થિતિ જોતા હતા. પણ એ સંબંધ કેમ જોવો, બાપા સાથેની બાપાની અનુવૃત્તિ કેમ સમજવી, આખું દર્શન સ્વામીજીએ પોતાના જીવન પરથી કરાવ્યું. સુરત સ્વામીએ કહ્યું ને કે આપણે લઈને ભક્તો છે એવું નથી. સ્વામીજીએ કોઈ પ્રાણેશભાઈને કહ્યું હતું. પ્રાણેશભાઈ ગાડી તરીકે ચલાવતા હતા. રોડ પર ભક્તો કંઈક દર્શન માટે ઉભા હશે. સ્વામીજીનું દર્શન એવું હતું કે તંદ્રાવસ્થામાં પહોળી ગયા એવું દર્શન હતું. ભક્તો રોડ પર ઉભા હતા એટલે ગાડી પસાર થઈ ગઈ ને સ્વામી આંખ ખોલી, સીધું પ્રાણેશભાઈના ગોઠણ પર હાથ મૂક્યો. પ્રાણેશ, આપણે લઈને ભક્તો નથી,
ભક્તોને લઈને આપણે છીએ. એ દર્શન સ્વામીજીએ પડે પડ ના જીવનમાં આપણને કરાવ્યું છે. એ ભક્તિ, પરાભક્તિ, ગુરુ ભક્તિ ત્રણેય વસ્તુનું દર્શન સ્વામીજીના જીવનમાં સહજ થાય. સ્વામી સાથે ઠાકોરજી લઈને ફરતા હતા. ઠાકોરજીની ભક્તિમાં રંચ માત્ર પણ ઓટ આવે આપણા તરફથી તો સ્વામી હાલી જતા હતા. આપણા તરફથી ઠાકોરજી અમે સંતો રાખતા હોય, આપણા તરફથી રંચ માત્ર ઓટ આવે તો સ્વામીજી હાલી જતા હતા. એનાથી સહન નહોતું થતું. એકવાર સોખડા ગામમાં પધરામણી હતી સ્વામીજીની, ખડીમાં કોઈની, અને આવા ઠાકોરજી હાથે રાખતા હતા, સ્ટીલની ફ્રેમ. અને પધરામણી ગયા, પાટ મૂકેલી અને પાટ ભરજન ઠાકોરજીને મૂકી દીધા. સ્વામીજી ખરીમાં રામના